ધરતીને ખોળે આહાડ મહેમાન બન્યો છું. ચારે કો લીલી છમ ઓઢણી ઓઢી અને ધરતી લીલી છમ થઈ ગઈ છે ત્યારે અમારો ભગત બાપુ લખે છે ગસાટ ગમ ગમ ધરા ધમ ધમ ભરળ ચમચમ વીજળી ગળ હળી સજદળ વ્યોમ વળકળ મંદ પ્રબળા મલકતી દીપતી ખળખળ ઘસી નવડા શામ ઘોંઘટ છુપતી ગબડાગ કેલી કરત કેલી અને વ્યોમ વેલી લળવળી ગસાટ ગમ ગમ ધરા ધમ ધમ વરળ ચમચમ વીજળી અને હાકળા ભાંગી મોર ગંદલ ગગન નિરખીન ગહેકિયા મળરાત કાળી કઠક જયમાં પીયું ટવક્યા બાપિયા સુણી ભણકા ને કંદ સોધણ અને નમી દર પર નરમખી ગસાટ ગમ ગમ ધરા ધમ ધમ વરળ ચમચમ હાડો કરી અને એક આમટું પાણી જ્યારે નદીમાં ભેળું થયું અને નદીઓ જ્યારે ગાંડી થઈ નીકળી છે. નદીઓ કેવી નીકળી તો કે નદીઓ મધુમાતી નિર્ગભરાતી ગાંડી થાતી ભય ઉછળી નટકટવળ ખાતી મેં મલકાતી પીયુને મળવા હસ્તી રમતી પૂરે દસ્તી નજરિયું કરતી ગદગેલી મેહુલિયો ડહકે આબ ધડુકે મેં ગોરણ કે મન મેલી હમ હમમ હમમ કરતી સરિતા ધમ ધમમ ધમમ વદ ગાંડી તૈથત લટક પટક જાણે પટનો ઘોંઘટ સરસર કરતી દાંડી દડકટ કળળ કળટ કળણ કળળ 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 કરીને આપમાં કડાકા થવા મંડણા. હાથ રંગના હાથિયાપુરી ઇન્દ્રધનુષ પૂર્વ અને પશ્ચિમ બે બાજુ અહીં નીકળવું. નેપાળના પહાડના ખોપરામાંથી જતી વીજળી અંગના આઠ કટકા કરીને માથા પછાડવા મંડાણી અને કંડરા ડુંગરની ટોચ ઉપરથી મોરલા મીંડ્યા બોલવા ટહાક ટહાક ટહાક